नमस्कार विद्यार्थी मित्रों, आर्यम एजुकेशन यूट्यूब चैनल में आपनो फरीथी स्वागत छे। ધોરણ 11 કોમર્સ અને વિષય આંકડાશાસ્ત્રમાં આપણે ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ વિશે વાત કરી રહ્યા હતા। તો મધ્યવર્તી સ્થિતિના માપમાં આપણે સ્વાધ્યાય 3.3 ની જો વાત કરીએ તો એમાં આપણને 3 દાખલા આપેલા છે, જેમાં દાખલા નંબર 1 પેજ નંબર 84। તો જો એમાં શું આપેલું છે વાત કરીએ તો અવલોકનો આપણને આપેલા છે, લખવું પડશે 2 × 1 × 5 × 9 × 1 × 3 × 2 × 4 અષ્ટમૂળમાં આપણે લખવાનું થશે। તો હવે પહેલા તો આપણે આ બધાનો ગુણાકાર કરવો પડશે। તો ગુણાકાર કરીએ તો કેટલો થશે, તો કે 2160। અષ્ટમૂળમાં 2160 અને અષ્ટમૂળ એટલે વર્ગનો વર્ગ અને એનો વર્ગ, કારણ કે આપણે જોઈએ 2 × 2 = 4 અને 2 ઘન 8 એટલે અહીંયા અષ્ટમૂળ છે, કારણ કે 8 સંખ્યા હતી એટલે શું કરવું પડશે, વર્ગમૂળ, બીજી વખત વર્ગમૂળ અને ત્રીજી વખત વર્ગમૂળ એટલે અષ્ટમૂળ। આ વર્ગમૂળ છે, જો અહીંયા અષ્ટમૂળ હતું એનું આપણે ચતુર્થમૂળ કર્યું અને એનું શું થઈ ગયું, વર્ગમૂળ, એટલે 3 વર્ગમૂળ એટલે શું થઈ જશે, 3 વર્ગમૂળ એટલે 2160। તો હવે આ 2160 માટે આપણે જોઈએ તો 3 વખત વર્ગમૂળ કરીએ, 3 વખત વર્ગમૂળ કરતા આપણને કિંમત કેટલી મળશે, તો કે 2.61। અને આ 2.61 માટે આપણે શું લખી શકીશું, તો કે પુસ્તકો। ત્યાર પછી આગળ દાખલા નંબર 2 પેજ નંબર 84 તો જો અંદર વાત કરીએ તો એક મશીનનો ઉપયોગ કરતા પહેલા તેનો 4 વર્ષમાં અનુક્રમે ઘસારો, ઘસારો એટલે આપણા માટે શું થશે, તો કે કિંમતમાં ઘટાડો, એટલે 4 વર્ષનો ઘસારો। તો 4 વર્ષનો ઘસારો 10%, 7%, 5%, 2%, 10%, 7%, 5% અને 2%। હવે આપણે યોગ્ય સરેરાશની રીતે આપણે શું મેળવવાનું છે, તો કે મધ્યક મેળવવાનો છે, પણ આપણે વાત કરતી જ્યારે ટકાવારી હોય અને વધારો હોય તો 100 માં પ્લસ થાય અને ટકાવારી હોય અને ઘટાડો હોય તો 100 માં માઇનસ કરવાના। તો x1 = શું આવશે, તો કે 100 - 10 = 90, x2 = 100 - 7 = 93, x3 = 100 - 5 = 95, x4 = 100 - 2 = 98। તો g = ચતુર્થ મૂળમાં, કારણ કે 4 સંખ્યા છે, x1 × x2 × x3 × x4, આ રીતે આપણે સૂત્ર પણ લખી શકીએ અને સીધી કિંમત પણ લખી શકીએ। તો અહીંયા n મૂળમાં લખીએ એટલે xn, પહેલા સૂત્ર જ લખીએ, તો અહીંયા 4 સંખ્યા એટલે ચતુર્થ મૂળ લખીએ, તો 90 × 93 × 95 × 98। આપણે બધાનો શું કરવાનો, ગુણાકાર કરવાનો છે, તો ગુણાકાર કરવાનો હોય તો ગુણાકાર આપણો શું આવશે, તો કે ચતુર્થ મૂળમાં 7 કરોડ 79 લાખ 24 હજાર 700, 7 કરોડ 79 લાખ 24 હજાર 700, અને એનું ચતુર્થ મૂળ કરીએ તો એનું ચતુર્થ મૂળ શું થશે, તો કે એનું ચતુર્થ મૂળ થશે 2 વખત વર્ગમૂળ।
અને બે વખત વર્ગમૂળ કરીએ એટલે એની કિંમત આવશે 3.95 તો ઘસારાનો આપણે શું લેવાની છે સરેરાશ તો ઘસારાની સરેરાશ તો 100 માઈનસ કારણ કે આપણે અહીંયા 100 માંથી માઈનસ કર્યા હતા તો આને પણ શું કરવાનું 100 માઈનસ 3.95 તો કેટલા આવશે 6.05% આગળ જોઈએ આપણે દાખલા નંબર 3 પેજ નંબર 84 તો કે સોમવારે 15 કિમી નો પ્રવાસ કર્યો હતો તો સોમવાર x1 15 કિલોમીટર મંગળવારે 254 કિમી નો પ્રવાસ કર્યો એટલે મંગળવાર x2 254 કિલોમીટર હવે આપણે શું જોવાનું છે તો કે બે દિવસમાં કરેલ પ્રવાસની અંતરની ગુણોત્તર મધ્યમની રીતે આપણે મેળવવાનું છે તો g બરાબર વર્ગમૂળમાં x1 ગુણ્યા x2 તો 15 ગુણ્યા 254 બરાબર કેટલા આવશે તો કે 3810 અને 3810 નું આપણે વર્ગમૂળ કરીએ તો 61.73 કિલોમીટર તો આપણે લખી શકીએ સરેરાશ પ્રવાસનું અંતર કિલોમીટર તો આપણે મધ્યવર્તી સ્થિતિના ત્રણ દાખલા ગણ્યા દાખલા નંબર 1 દાખલા નંબર 2 અને દાખલા નંબર 3 અને ત્રણેય દાખલા મુજબ મધ્યવર્તી સ્થિતિના આપણે ગુણોત્તર મધ્યકના માપ મેળવા જે આપણા મધ્યક માટેનું છેલ્લું માપ હતું તો આપણી જે મધ્યવર્તી સ્થિતિના મુખ્ય ત્રણ માપ હતા એક મધ્યક બીજું મધ્યસ્થ અને ત્રીજું બહુલક તેમાંથી એક માપ મધ્યક આપણે અહીંયા પૂરું કર્યું જેમાં આપણે સમાંતર મધ્યક એટલે કે મધ્યક મેળવો ત્યાર પછી મિશ્ર મધ્યક મેળવો ત્યાર પછી ભારિત મધ્યક મેળવો અને હવે ગુણોત્તર મધ્યક પણ મેળવી લીધો તો હવે પછીના વિડિયો ભાગમાં આપણે મધ્યસ્થ અને સાથે તેની સ્થાનીય સરેરાશ ચતુર્થક દશાંશક અને શતાંશક વિશે માહિતી મેળવીશું થેન્ક યુ